હવે આગળ વાત કરીએ તો આમોદની. આમોદ ખાતે કોંગ્રેસ પ્રેરિત નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યોને પાણી બંધ થઈ જતા વોર્ડ નંબર 5-4 રસ્તા વિસ્તારમાં મહિલાઓએ હલ્લાબોલ કર્યો. ભરૂચ જિલ્લાના આમોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 5ના સભ્યને પોતાના મત વિસ્તારની મહિલાઓ સાથે પાણી ન આપવાની બાબતે દુર્લભ વ્યવહાર નગરપાલિકા વોર્ડ નંબર 5માં 8 દિવસથી પીવાનું તથા વાપરવાનું પાણી ન આવતા મહિલાઓનો મોરચો નગરપાલિકાના મુખ્ય અધિકારી પાસે પહોંચી રજૂઆત કરી હતી. આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 5માં 4 રસ્તા વિસ્તારમાં કેટલાય સમયથી પાણી ન આવતા જેની રજૂઆત લેખિત તથા મૌખિક વારંવાર કરવા છતાં વોર્ડ નંબર 5માં 2 મહિલા સદસ્ય અને 2 સદસ્યોનું પેટનું પાણી પણ હલતું નથી. 4 રસ્તા વિસ્તારના વોર્ડ નંબર 5ના સભ્ય મુસ્તાકભાઈ રંગુનીની દુકાન જે વિસ્તારમાં હોવાથી મહિલાઓ દ્વારા રજૂઆત કરવા છતાં ધ્યાન આપતા ન હોવાના આક્ષેપો કર્યા હતા તથા વોર્ડ નંબર 5ના પૂર્વ પ્રમુખ શ્રી સલીમભાઈ રાણાને પણ રજૂઆત કરવા છતાં સાંભળતા નથી તેવા આક્ષેપો સાથે આ વિસ્તારની મહિલાઓએ નગરપાલિકાના મુખ્ય અધિકારીને રજૂઆત કરવા ગઈ હતી. મુખ્ય અધિકારી તરફથી 2 દિવસમાં પાણીની લાઇનનું સમારકામ કરવા વાલમેન મહેબૂબ પઠારને સૂચના આપતા મહિલાઓનો આક્રોશ શાંત પડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર 2ની મુસ્લિમ મહિલાઓએ રમજાન મહિનામાં પ્રેસ મીડિયાનો સંપર્ક સાધી આમોદ કોંગ્રેસ પ્રેરિત નગરપાલિકા પર રોષ ઠાલવ્યો હતો. યાકુબ પટેલ, JDS TV, ભરૂચ.